કે ચલો ઇન્સર્ટ અપડેટ ડિલીટ તો થઈ ગયું, તમે એટલી વસ્તુ તો કમ્પ્લીટ કરી નાખી, બટ હવે ધારો કે મારે કોઈ ઓપરેશન પરફોર્મ કરવા હોય તો ઓપરેશન ઇન ધ સેન્સ કઈ રીતે કે ભાઈ મારે આટલે ટોટલ ઇન્કમ, ટોટલ એક્સપેન્સ આ બધી વસ્તુ કાઉન્ટ કરવાની છે, બરાબર, અને એ કાઉન્ટ કરાવીને આટલે હું એક વેરિયેબલમાં સ્ટોર કરાવી દઈશ અને એ વેરિયેબલ આટલે ડિસ્પ્લે કરાવી દઈશ. ઓકે, ચાલો તો એના એટલા વેરિયેબલ તો બનાવી દઈએ કે total income is equals to 0. Okay, then total expense and total balance. Okay, so total expense and total नहीं कहिए balance. एक वेरिएबल में एक જ વેલ્યુ સ્ટોર કરાવી શકો. આ ત્રણ વેરિએબલ બનાવ્યા આપણે, તમે લાઈન કોમા કોમા કરીને તો બનાવી જ શકો. ઓકે, ને આ જે ટોટલ ઇન્કમ છે એ આટલે આપણે પ્રિન્ટ કરાવી દઈએ પ્લસ ટોટલ ઇન્કમ ડોટ ટુ સ્ટ્રીંગ, બરાબર, આ જગ્યા પર ટોટલ એક્સપેન્સ ડોટ ટુ સ્ટ્રીંગ બીકોઝ આ ઇન્ટીજર છે કન્વર્ટ કરવા માટે. હા, આપણે આગળ પણ કરતા જ હતા અને આટલે તમારે બેલેન્સ લાવવાનું છે. ચલો બેલેન્સ ડિરેક્ટલી બતાવી દઈએ, રૂપીસ કરીને રૂપીસ. ઓકે, અને બેલેન્સ રૂપીસ વેરિયેબલ છે બેલેન્સ ડોટ ટુ સ્ટ્રીંગ મૂકી આપો એ પણ મૂકી દે. સો ઓકે, મારે રૂપીનો સિમ્બોલ મૂકવો હોય તો રૂપી સિમ્બોલ સર્ચ કરો, સી આ વસ્તુ છે એના માટે. ઓકે, રન કરાવવું પડશે, કંટ્રોલ એસ થઈને નહીં આવશે બીકોઝ સ્ક્રીન આખી ડિફરન્ટ થઈ ગઈ છે ને એટલા આવું બતાવો રૂપીનો સિમ્બોલ. બાકી નોર્મલી તો તમે રૂપી મોસ્ટલી ડોલર, બટ રૂપીનો તમે સિમ્બોલ લઈ શકો કેમ કે છે તો એક ટાઈપની સ્ટ્રિંગ જ ને, તમે આટલે સ્ટ્રિંગ બતાવી દીધી. ના લખવાનું કઈ કામ નહીં, ગ્રીન પરથી ખબર પડી જશે કે આ ઇન્કમ છે. અમુક વસ્તુ કલર પરથી પણ ખબર પડી જાય, તમારે તે બધી વસ્તુ લખવાની જરૂર નથી. ઓકે, સો આ બેટર લાગશે. ચલો, સો હવે આપણે ડેટાબેઝમાંથી વસ્તુ કાઉન્ટ કરાવવાની છે કે ભાઈ ઇન્કમ કેટલી છે, એક્સપેન્સ. આ બહુ બધી રીતે પોસિબલ થાય. તમે ક્વેરીથી ડાયરેક્ટ સમ કરીને લઈ આવો તો પણ થાય. તમે આટલે જે બધા ડેટા આવે છે તેમાં આટલેથી લૂપ ફેરવી દો કે જો ટાઈપ ઇન્કમ હોય તો ઇન્કમને પ્લસ પ્લસ કરાવો, જો એક્સપેન્સ હોય તો એક્સપેન્સને પ્લસ પ્લસ કરાવો, એ રીતે કરી શકીએ આપણે. ઓકે, તો ચાલો તો આપણે એ મેથડ ફોલો કરીએ છીએ. સો સિમ્પલ, ઓલરેડી આપણે આ બધી વસ્તુઓ કરેલી જ છે કે ઇનિટ સ્ટેટ પર ગેટ ડેટા કોલ થશે. ગેટ ડેટા તમારા ઓલ ડેટાની અંદર બધો ડેટા લઈ આવશે. ઓકે, તો સિમ્પલ આપણે આટલે ઓલ ડેટાને આ એક લિસ્ટમાં આવશે. ઓકે, લિસ્ટ એટલે એક ટાઈપનું એરે કહેવાય કે જેની અંદર તમે મલ્ટિપલ વેલ્યુઝ સ્ટોર કરાવી શકો. ઓકે, ચલો સો ફ્યુચર લિસ્ટ. ઓકે, હવે એક લખીએ get all. આમાં સિલેક્ટ સ્ટાર ફ્રોમ એક્સપેન્સ, ટેબલનું નામ એક્સપેન્સ તમે એવું આપેલું છે. ઓકે, સો બધો જેટલો પણ ડેટા છે એ આ ઓલ ડેટામાં આવી ગયો. હવે ઓલ ડેટામાંથી આપણે લૂપ ફેરવવાની છે. સો ઓલ ડેટા ડોટ ધેન, એટલે જેવો ડેટા આવી ગયો ના આમાં બધો ડેટા આવ્યો. ઓકે, આમાં બધો ડેટા આવે. હવે એ ડેટામાંથી આપણે લૂપ બનાવવાની છે. ઓકે, તો ડેટા ડોટ મેપ, આની અંદર તમારી પાસે સિંગલ રેકોર્ડ આવ્યું, રો આવી મતલબ. ઓકે, પ્રિન્ટ કરાવીને જોઈએ કે રોમાં શું આવ્યું. તો રો ડોટ ટુ સ્ટ્રીંગ
તો પહેલા ઓલ ડેટામાંથી ડેટા જેવો ડેટા આવી ગયો તેવો આ ડેટામાં આવશે. એ ડેટામાંથી મેપ કરી, મેપ એટલે આટલેથી લૂપ ચાલશે. 10 તમારો રેકોર્ડ હશે તો આ 10 વાર ચાલશે. ઓકે, ચાલો. તો જે રીતે ફોરની લૂપ આવે, વાઇલની લૂપ આવે, સેમ રીતે આ મેપની પણ લૂપ આવે. ઓકે, ચાલો. સો 1 2 3 સબમિટ કરી એટલે ગયા. એટલે આપણે કરીને જોઈએ કે ઓલ ડેટા આવે છે. તો ઓલ ડેટા તો આવે છે, ફ્યુચર લિસ્ટ આવે છે. ચલો, ફ્યુચર લિસ્ટ. ઓકે, લોકો એમ કહે છે કે આને ફ્યુચર લિસ્ટમાં લેવાનું કોઈ કામ નથી. લઈ લો એટલે લિસ્ટમાં ડેટા આવી ગયા, ઓલ ડેટામાં, અને લૂપ આ રીતે ફેરવવાનું કહે છે. ઓકે, સો ફોર રો ઇન ઓલ ડેટા, લાઇટિંગ આટલે તમને રો મળી જશે. લિસ્ટમાં ડેટા આવ્યા. લિસ્ટ એટલે એક ટાઈપનો એરે થયો, બટ એરેમાં તમે સિંગલ ડેટા ટાઈપના જ ડેટા સ્ટોર કરી શકો. આમાં આખી રો જ આવી જશે, બધો ડેટા આવી જશે. એ બધા ડેટામાંથી આપણે એક રો ને બહાર કાઢીએ. ઓકે, બરાબર, બધો ડેટા આવી ગયો. હવે આપણે ખાલી એટલે શું ચેક કરવાનું છે, આ તમારી કોલમ છે તે બધી આવી ઇન્કમ હશે ને, બધી એક્સપેન્સ જ હશે. સી, બધા એક્સપેન્સ જ નાખેલા છે. તો આપણને આ બધી વસ્તુ મળી ગઈ. હવે આપણે શું રીડ કરવાની છે, અમાઉન્ટ અને ટાઈપ. ચાલો તો જોઈએ, રો ઓફ ટીવાયપી એવું તમે લખેલું છે. તો જોઈએ કે ટાઈપ રીડ થતી છે કે નહીં. આવી રીતના તમારે બધું એકવાર ચેક કરવું પડે, બધું કોડિંગ એકી સાથે નહીં કરવાનું. આ રિસર્ચનો ટોપિક છે. સી, મેં પણ ગૂગલ રિસર્ચ જ કર્યું. મળે છે એક્સપેન્સ, બરાબર. તો હવે આટલે ખાલી આપણે એટલું કન્ડિશન લખી દઈએ કે ઇફ જો રો ટાઈપ ડબલ ઇક્વલ્સ ટુ એક્સપેન્સ હોય તો આપણે ટોટલ એક્સપેન્સ ઇઝ ઇક્વલ્સ ટુ ટોટલ એક્સપેન્સ પ્લસ ડબલ ડોટ પાસ રો ઓફ જે અમાઉન્ટની ફિલ્ડ છે, તમે કઈ અમાઉન્ટની ફિલ્ડ લીધેલી છે એરિયા, તો આ લૂપ ચાલશે. આ લૂપ ચાલશે. સો જેટલી પણ અમાઉન્ટ આવતી જશે એ પહેલા કન્વર્ટ થશે. ઓકે, ડબલમાં કન્વર્ટ થશે. તો ડબલ માટે 0.0 એટલે 0.0 આ ડબલ બની ગયું. તો જે અમાઉન્ટ આવી એ ડબલમાં કન્વર્ટ થઈ અને એ દર વખતે આ ટોટલ થયા કરશે. એટલે પહેલી વાર એક્સપેન્સ આવ્યું તો એનું ટોટલ થયું, પાછી બીજી વાર એને એક્સપેન્સ મળ્યું તો એની અંદર ઇન્ક્રીમેન્ટ થઈ ગઈ. અને એલ્સ જો ઓબ્વિયસલી એક્સપેન્સ નહીં હશે તો શું હશે, ઇન્કમ હશે. ઓકે, તો ટોટલ ઇન્કમ ઇઝ ઇક્વલ્સ ટુ ટોટલ ઇન્કમ પ્લસ એલ્સિફનું શું કામ છે, જો એક્સપેન્સ નહીં હશે તો ઓબ્વિયસલી ઇન્કમ જ હશે. બે જ વસ્તુ છે ને, એક્સપેન્સ છે કાં ઇન્કમ છે. એક્સપેન્સ નહીં હોય તો ઓબ્વિયસલી એ ઇન્કમ હશે. ઓકે, ને આની વેલ્યુ મેન્ટેન રાખવાની છે તો એ સામાં આવશે, સેટ સ્ટેટ. ઓકે, ગુડ. સો સેટ સ્ટેટમાં આવશે. અને હજુ એક સેટ સ્ટેટ બેલેન્સ લાવવાનું છે આપણે. તો બેલેન્સ ઇક્વલ્સ ટુ ટોટલ ઇન્કમ માઇનસ ટોટલ એક્સપેન્સ. અને સેટ સ્ટેટમાં લખેલું છે એટલે ઓટોમેટિકલી એ તો આટલે સેટ થઈ જ જવાનું છે. સો જો આ લોજિક લખ્યું આપણે, એક ઇન્કમ નાખીને જોઈએ.
ઓકે, સો એક ઇન્કમ આવી તો એ પ્રમાણે ઇન્કમ સેટ થઈ. ડોટ કરી નાખીએ, ડોટ સારો નથી લાગતો. ટેબમાં તમારે રન કરાવવું પડે. એટલે પણ એવું બતાવે એ તો આવ્યું આ છે, એ તો આ વસ્તુ છે જ ને. આટલી આપણે તો ખાલી એને ફાઇનલ બેલેન્સ બતાવવાનું છે કે ફાઇનલ બેલેન્સ આટલું થયું તમારું. સી હવે આ એપ્લિકેશન તમે તમારા ડેઇલી ટ્રાન્ઝેક્શન માટે પણ યુઝ કરી શકો. એક આખી તમે એપ બનાવી દીધી અને વ્યવસ્થિત નામ આપી દો. હોમ પેજ જે છે એક્સપેન્સ એટલે ના, હવે તમારામાં આમાં આવી ગઈ, કાઢી નાખો થશે. હા, એક મિનિટ સ્ટોપ કરીને પાછું રન કરાવવું પડશે કારણ કે ફાઇનલ આવ્યું નહીં હશે. ફાઇનલ જે સેવ કર્યું ને આપણે, જે ફાઇનલ કોડિંગ કર્યું એ હજી નહીં આવ્યું હશે. હવે તમે આ સિમ્પલ આને રન કરાવો. એકચ્યુઅલી એના માટે એપીકે જનરેટ કરાવવી પડે, એ આપણો લાસ્ટ ટોપિક છે. એપીકે જનરેટ કઈ રીતે થાય, બટ તમે હવે ઇન્સ્ટોલ કરી દીધી, કોઈને તમે ઝેન્ડરથી આપીને ટ્રાય કરજો. ઝેન્ડરથી આ એપીકેનું બેકઅપ લઈને એ યુઝ કરી શકશે. હજુ આને તમે ડિઝાઇનિંગ વ્યવસ્થિત કરી શકો. જે પેલું કોડ નાખવા વાળો છે એને સેન્ટરમાં લઈ લો, અને બટન થોડું મોટું કરી દો, એને રાઉન્ડ કરી દો. પેલું લોગિન કરે છે એન્ટર યોર પિન એ તો, અને બીજું તમે સ્પેલિંગ મિસ્ટેક બહુ બધી જગ્યાએ કરો છો, એ ખાસ ધ્યાન રાખો. સ્પેલિંગ મિસ્ટેક કશે થવી નહીં જોઈએ. લાઈક આ લોગિન પેજ છે, એકચ્યુઅલી લોગિન નહીં કહેવાય એને. જોવા જાવ તો એન્ટર યોર પિન સિક્યુરિટી કહેવાય. એન્ટર યોર પિન યા પિન એન્ટ્રન્સ યા સ્ટાર્ટ યા એટલે આપનું નામ તમે લખી શકો. ઓકે, સો 1 2 3 કરીને હવે આ જે ડિઝાઇનિંગ છે ને ઓટોમેટિક તમે થોડું એટ્રેક્ટિવ સી, ખાલી તમે એ ટેબ મૂકી એનાથી કેટલું એટ્રેક્ટિવ બની ગયું આ વસ્તુ. ઓકે, આવું બનાવી શકો. આ પણ જો કેટલું મસ્ત લાગે છે, એકદમ પરફેક્ટ. પછી આ પર્સનલ એક્સપેન્સની જગ્યાએ તમે અલગ નામ આપી શકો. ઓકે, સો એ એડ વાળું છે ને, શું હશે? હા, ઓકે, સો ટ્રાન્ઝેક્શન એન્ટ્રી આવા નામ આપી શકો. જે વસ્તુ તમે બતાવશો, લાઈક આ અમાઉન્ટ, બીજી મિસ્ટેક છે, અમાઉન્ટ જે છે એ તમે કેપિટલમાં લખેલું છે, એકચ્યુઅલી સ્મોલ અમાઉન્ટ. આનાથી પણ બહુ ફરક પડે. પછી ડેટ છે, ડેટની જગ્યાએ ટ્રાન્ઝેક્શન ડેટ એવું આખું લખી શકો. આ તો એકચ્યુઅલી ક્લાયન્ટ તમને આપે જ આ બધી વસ્તુ. સી, હવે ડિસ્ક્રિપ્શન અને અમાઉન્ટ વચ્ચે ગેપ છે, આના વચ્ચે ગેપ નથી. બધા વચ્ચે ગેપ રાખેલી છે, આના વચ્ચે ગેપ રહી ગઈ હતી. એમ તો ક્લાયન્ટ આ બધી વસ્તુ તમને આપે, તમારે કોપી મારવાની. એ આપણે ફોટોશોપમાં કેમ માપતા હતા સેમ રીતે તમારે માપવું પડે. આમાં પણ ફોટોશોપની ફાઇલ આપેલો પીએસડી જ આની પર. ના, એમાં શું છે, જે વેબમાં જે કરેલું તે વેબમાં પીએસડી નું કરેલું આપણે એટલે કરેલું તે નહીં થયેલું. એની પ્રેક્ટિસ નહીં કરેલી. એમાંથી જસ્ટ ખાલી પેલામાં શું કરતા હતા આપણે, વેબથી કામ કરતા હતા. વેબની અંદર બધી વસ્તુ ઇનપુટ લેતા હતા, આની અંદર ઇનપુટ આમ કરીને માપવું પડે. ને પેલામાં ટેગથી બધું મેન્ટેન કરતા હતા, આની અંદર બધા વિજેટથી મેન્ટેન કરવાનું. જોશો એટલે આઈડિયા આવશે. ઓકે, સી, સો આ આખી એપ તમારી વ્યવસ્થિત બની ગઈ. હવે આટલે પણ રૂપી મૂકી દઈએ તો જો જસ્ટ ખાલી નાની નાની વસ્તુ પણ તમે બદલી નાખો ને એટલે આખી ડિઝાઇનિંગ બદલાય. ટ્રાન્ઝેક્શન સ્ક્રીન આખો લુક ચેન્જ થઈ જાય. થોડી ઘણી વસ્તુ તમે ચેન્જ કરો એટલે
ઓકે, ડેટને હજુ તમે આ સાઈડ ફેરવી નાખો. હજુ તમે ડેટા પરફેક્ટ નથી નાખ્યા એટલે આવે. સી આ ખાલી આટલેથી એક ટ્રાન્ઝેક્શન નાખું. હજુ આટલે ગેપ વધારે છે, ગેપને ઓછો કરી એ હાઇલાઇટ થવું પડે, બરાબર છે, બટ એને આ ગેપ આપવાનો કઈ મતલબ નથી ને. હવે આ એક્સપેન્સ ઇન્કમ બતાવવાનું કઈ કામ નથી પહેલા તો, કેમ કે આપણે કહ્યું તો ખરી કે એક્સપેન્સ હશે તો રેડ હશે, તો મારે બતાવવાનું શું કામ છે? ખબર જ પડી જાય કે રેટ છે એટલે ઓબ્વિયસલી એક્સપેન્સ હશે, ગ્રીન છે ઇન્કમ છે. એટલે હજી તમે ડેટા એકદમ વ્યવસ્થિત નાખી દો ને, લાઈક આની અંદર ઓર તમે વસ્તુ કરી શકો. લાઈક જે હેડિંગ આવે છે ડોટ ટુ સ્ટ્રિંગ કર્યું, ડોટ ટુ અપર કેસ, લોઅર કેસ, અપર કેસ કરી નાખો, બધી વસ્તુ અપર કેસમાં આવી ગઈ. ટુ લોઅર કેસ તો બધું લોઅર કેસમાં આવી જશે. હવે આ જે છે આ બંને વચ્ચે ગેપ થોડું વધારે છે, આનો કલર ડિફરન્ટ હોવો જોઈએ. હજી આને એટ્રેક્ટિવ તમે બનાવી શકો. લાઈક બહુ ફોન્ટ બહુ મોટા મોટા લાગે છે, હજુ એને નાના કરી શકીએ આપણે. લાઈક જો ગૂગલ પર સર્ચ કરો ટ્રાન્ઝેક્શન્સ ને કઈ રીતે રિપ્રેઝન્ટ કર્યા છે. આવું પણ તમે બનાવી શકો. સો આજે ડિલીટ અને અપડેટનું બટન છે એની જગ્યાએ આવું આવી જશે. પછી જો આવ્યું આ બનાવવું છે કેવું લાગે, ટાઇટલ, સબ ટાઇટલ, ડિસ્ક્રિપ્શન, અમાઉન્ટ અને ડેટ. આટલામાં જ પતી ગયું. પછી તમે એવું હોય તો એમ લોંગ પ્રેસ પર તમે અલગ ડાયલોગ બતાવો ને ત્યાં તમારે એડિટ અને ડિલીટનો ઓપ્શન રાખો. લોંગ પ્રેસ એટલે આ સિંગલ પ્રેસ છે, એની જગ્યાએ તમે એવું કરી શકો ને, કન્ટેનર પર તમે લોંગ પ્રેસ કરી રાખો તો પેલું અલગ ડાયલોગ ઓપન થાય. તો ઓન ક્લિકની જગ્યાએ ઓન લોંગ ક્લિક આવે, ઓન પ્રેસની જગ્યાએ ઓન લોંગ પ્રેસ આવે. સી આને કેવી રીતના બતાવવાનું, આ બેલેન્સ બતાવ્યું, આટલે ઇન્કમ અને એક્સપેન્સ બતાવ્યું એક જ પેજ પર. આવું પણ તમે ક્રિએટ કરી શકો. એટલે ડિઝાઇનિંગ તો બહુ બધી રીતે પોસિબલ હોય. આપણે આ રીતે ડિઝાઇનિંગ વિચારી, બટ એઝ અ પ્રોફેશનલ હોય તો તમે સમથિંગ આવી તમને ડિઝાઇનર હોય કે આવી ડિઝાઇનિંગ બનાવીને આપી શકે. ઓકે, સો એમાં તો ઓબ્વિયસલી તમારે આ બધી વસ્તુનો એક્સપિરિયન્સ વ્યવસ્થિત હોવો જોઈએ. મતલબ આ જે રીતે ક્રિએટ કર્યું, આ નાની વસ્તુ ક્રિએટ કરી, તમે આ રીતે ક્રિએટ કરી. આ તો બહુ મોટી બનાવે છે બીકોઝ એની કેટેગરીનો સિમ્બોલ પણ રાખેલા છે. એક જ પેજમાં કરી નાખ્યું. એટલે આપણે જે ટેબમાં બનાવ્યું એની જગ્યાએ એને એક પેજમાં બનાવી દીધું. ઉપર આટલો પાર્ટ બનાવી દીધો. ઓકે, યુઝ એપ બાર યુઝ નથી કર્યો એને. આ બધું મેન્યુઅલી બનાવેલું છે આખું. અને એપ બાર મૂક્યો જ નથી. એપ બાર મૂકેલો પણ છે પણ એનું ટ્રાન્સપરન્ટ બેકગ્રાઉન્ડ આપી દીધું. પછી કલર છે, બે કલરના કોમ્બિનેશન તમે આ કરેલું છે. બે કલરના કોમ્બિનેશન કઈ રીતે અપાય, એને બે કલરના કોમ્બિનેશન કરીને બનાવેલું છે. ઓકે, ચલો પેલું ફાયરબેઝનું પ્રોજેક્ટ બનાવો. એટલે તો કોપી પેસ્ટ કરી દો અને રાઈટ ક્લિક